नमस्कार मित्रों, हवामान गुजरात यूट्यूब चैनल में आप सौ मित्रों स्वागत है। आज तारीख 24 ऑगस्ट 2023 આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે। મઘા નક્ષત્ર પૂરું થવા આવ્યું છે। અધુહારતા મઘા નક્ષત્ર થઈ ગયું છતાં પણ અત્યારે હાલ ગુજરાતના મોટાભાગના વિસ્તારો કોરા ધાકોર જોવા મળી રહ્યા છે। 21-22 તારીખ સુધીમાં કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો મધ્યમ વરસાદ 2 થી 3 ઇંચ સુધીનો પડ્યો હતો। બાકીના વિસ્તારો એવા છે જેમાં છૂટાછવાયા ઝાપટા વરસી રહ્યા છે। અડધા ઇંચ કરતાં પણ ઓછો વરસાદ મોટાભાગના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે। આગામી સમયમાં નવી સિસ્ટમ ક્યારે બનશે અને ખેડૂતોએ હવે પિયત આપવું કે નહીં તેને લઈને સૌથી મોટો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે। સંપૂર્ણ અપડેટ મેળવીશું। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। કરીને વાત કરીએ તો અત્યારે ખેડૂતોએ જો પિયતની વ્યવસ્થા હોય તો તેમણે પિયત આપી દેવું, કારણ કે વરસાદ હવે ભારે વરસાદ થવાની હજુ 6 સપ્ટેમ્બર સુધી કોઈ શક્યતાઓ નથી। છૂટો છવાયો મધ્યમ વરસાદ જોવા મળશે। તો કચ્છના મોટાભાગના વિસ્તારોમાં વાદળા છવાયેલા છે। સૌરાષ્ટ્રમાં પણ દરિયા કિનારાના વિસ્તારોમાં ભેજનું પ્રમાણ વધારે છે, ઝાપટા પડશે અને વાદળા છવાયેલા છે। દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે। તેને લઈને અત્યારે અપડેટ જોઈએ કયા કયા વિસ્તારોમાં આજે વરસાદની શક્યતાઓ રહેલી છે। આજની વાત કરીએ તો ખાસ કરીને કચ્છના જે દરિયા કિનારાના જે વિસ્તારો છે, નલિયા આજુબાજુના વિસ્તારો, તેમાં વરસાદની સંભાવના છે। તો કોઈ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, ખાસ કરીને ઓખા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે। ઓખા, પોરબંદર, જૂનાગઢ, ઉના આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ આજુબાજુના વિસ્તારો, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આજુબાજુના કેટલાક વિસ્તારો છે તેમાં પણ આજે વરસાદની સંભાવના રહેલી છે। આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, નલિયા આજુબાજુના કોઈ વિસ્તારો, તેમાં પણ વરસાદની સંભાવના છે। સૌરાષ્ટ્રની વાત કરીએ તો પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી, ભાવનગરના કોઈ વિસ્તારો, તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી આજુબાજુના વિસ્તારો તેમજ વલસાડ, નવસારી અને ડાંગના કેટલાક વિસ્તારો છે જેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે। 26 તારીખની વાત કરીએ તો 26 તારીખમાં પણ છૂટાછવાયા જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે। 26 તારીખમાં દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગના જે વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે। તો ભાવનગર આજુબાજુના વિસ્તારો, અલંગ, તળાજા, મહુવા આજુબાજુ ઝાપટા પડશે। તો ગીર સોમનાથ, ઉના, વેરાવળ, જૂનાગઢ, પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે। બાકીના વિસ્તારોમાં ક્યાંય વરસાદની શક્યતા નથી। વાત કરીએ 27 તારીખની તો 27 તારીખમાં પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભરૂચ આજુબાજુના વિસ્તારો હોય, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે। તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, ઉના, વેરાવળ, ગીર સોમનાથ, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો તેમજ પોરબંદર આજુબાજુના કોઈ વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે। 28 તારીખની વાત કરીએ તો 28 તારીખમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, તે બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે। આગળ 2 તારીખ સુધીની અપડેટ છે તેની આપણે વાત કરીએ તો ખાસ કરીને કોઈ સિસ્ટમ જે બનવાના એંધાણ અત્યારે વર્તાઈ રહ્યા નથી, કારણ કે બંગાળની ખાડીની અંદર 2 સપ્ટેમ્બર પછી લો પ્રેશર સિસ્ટમ બને તો 5 થી 6 તારીખમાં બને ને સિસ્ટમ જો ગુજરાત તરફ આવે તો ગુજરાતમાં વરસાદની શક્યતા રહેશે। હવે જોઈએ ભેજનું પ્રમાણ તો આજે ખાસ કરીને ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ભેજનું પ્રમાણ 94% જેવું ભાવનગરમાં જોવા મળશે। પોરબંદર આજુબાજુ પણ 80 થી 90% ભેજનું પ્રમાણ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં પણ 86% સુધી ભેજનું પ્રમાણ જોવા મળશે। વરસાદી ટ્રફ છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે અસર છે તે ગુજરાત ઉપર જોવા મળશે અને ગુજરાતમાં વરસાદની સંભાવના હજુ 4 થી 5 દિવસ છૂટાછવાયા વરસાદની શક્યતાઓ રહેલી છે। તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના આજના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટમાં। જોતા રહેજો હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલ।